Start. गुड मॉर्निंग फ्रेंड्स. આપણે યુનિટ 3 ભારતના સંદર્ભમાં આર્થિક વિકાસની સમસ્યાઓ વિશે ઘણા લાંબા સમયથી ચર્ચા છે કરીએ છીએ અને આજે આપણે એ મુદ્દાને પૂરો છે કરશું અભ્યાસક્રમના સંદર્ભમાં અને પછી આગળ વધશું. તો એ મૂળ વસ્તુ તો આપણી એ છે કે આપણે એ જોવાનું છે કે વિકાસમાન અર્થતંત્ર તરીકે ભારતની લાક્ષણિકતાઓ છે કઈ છે. તો મૂળભૂત રીતે તો આપણે એ જોયું કે એમાં પરિમાણાત્મક અને માળખાગત પરિવર્તનો છે એ થતા હોય છે. પરિમાણાત્મક પરિવર્તનો રાષ્ટ્રીયવક અને માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ ધરાવે અને માળખાગત પરિવર્તનો ખેતી ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના રાષ્ટ્રીયવકના હિસ્સા સાથે છે એ સંબંધ ધરાવતા હોય છે. એટલે એ સંદર્ભમાં આપણે પહેલા બે મુદ્દાઓ પરિમાણાત્મક સંદર્ભમાં લીધા અને બાકીના જે 6-1 મુદ્દાઓ છે એ લીધા. વસ્તુનું ઉત્પાદન, નફા પ્રેરિત કે બજાર તંત્રની નિર્ણાયક કામગીરી એ આપણે માળખાગત પરિવર્તનના સંદર્ભની અંદર છે એ લીધા. તો મિત્રો, ગયા પીરિયડમાં આપણે આ જે 4 મુદ્દાઓ એકસાથે અહીંયા ડિસ્પ્લે થાય છે કે ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી, વસ્તુનું ઉત્પાદન, નફા પ્રેરિત, બજાર તંત્રની નિર્ણાયક કામગીરી, આ ત્રણેય મુદ્દાઓ એવા છે કે જે આપણે વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણ અપનાવ્યું એના સંદર્ભની અંદર આપણા અર્થતંત્રની અંદર થયેલા આ પરિવર્તનો આપણને જોવા મળે. ઉત્પાદનના સાધનના સંદર્ભમાં આપણે એ લઈએ છીએ કે આપણે ત્યાં ઉત્પાદનના સાધનો છે એ ખાનગી માલિકી ધરાવવાનો આપણને અધિકાર કાયદાની રૂએ છે એ પ્રાપ્ત થયો છે. એટલે આપણે ત્યાં ખાનગી ક્ષેત્રનું વર્ચસ્વ છે. ખેતી ખાનગી ક્ષેત્ર હસ્તક, સુતરાઉ કાપડ, સણ, ખાંડ, વેજીટેબલ ઓઇલ, ચર્મ ઉદ્યોગ જેવા ઉદ્યોગો પણ આપણે ત્યાં ખાનગી ક્ષેત્રે સ્થપાયા અને વિકાસ પામ્યા. એટલે શું થાય છે કે આપણે ત્યાં પોઝિટિવ ઇન્સ્ટિંક્ટ એ ડેવલપ થાય અને દરેક પોતાના વિકાસ માટે કામ કરે. સમાજવાદ અને સામ્યવાદમાં એવું બને કે ઉત્પાદનના સાધનોની માલિકી સમગ્ર સમાજની હોય અને સરકારની હોય, એટલે એવરી બડીઝ વર્ક ઇઝ નો બડીઝ વર્કની સ્થિતિ સર્જાય અને ત્યાં વિકાસની માત્રા છે એ ઓછી રહે. વસ્તુનું ઉત્પાદન નફા પ્રેરિત, તો એ કોઈપણ આર્થિક પ્રવૃત્તિ છે એની અંદર નફો છે એને કેન્દ્ર સ્થાને રાખવામાં આવે. કારણ કે નફા વગર કોઈ પણ આર્થિક પ્રવૃત્તિ છે એ સંભવી શકતી નથી. એટલે આપણે ત્યાં પણ હવે એવું બનતું જાય છે કે વધુને વધુ ઉદ્યોગો નફા પ્રેરિત થાય. પણ પ્રશ્ન એ છે, તો જે વસ્તુમાંથી નફો ન મળે એ વસ્તુનું ઉત્પાદન છે એ આવા અર્થતંત્રમાં ન થાય? તો કે ભારત જેવા અર્થતંત્રમાં થાય, કારણ કે આપણે મિશ્ર અર્થતંત્ર ધરાવીએ છીએ. એટલા માટે આપણે ત્યાં ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રનું સહ અસ્તિત્વ છે એ જોવા મળે છે અને એના પરિણામે જાહેર ક્ષેત્ર દ્વારા આવી વસ્તુઓનું ઉત્પાદન થાય. કારણ કે જાહેર ક્ષેત્રનો હેતુ નફાનો છે એ ગૌણ છે, સામાજિક કલ્યાણનો છે એ એનો પ્રાઇમ હેતુ છે એ ગણવામાં આવે છે. એટલે આપણે ત્યાં એ પ્રશ્ન છે એ થોડોક હળવો છે એ રહ્યો. પણ હવે ભારતમાં પણ વધુ ને વધુ ક્ષેત્રો નફા પ્રેરિત છે થતા જાય. વધુ નફો મેળવવા માટે નવી ટેકનોલોજી, નવી સ્કિલ, નવી મેનેજમેન્ટ ટેકનિક, નવી માર્કેટિંગ સ્ટ્રેટેજી, આ બધાનો ઉપયોગ છે એ થતો જાય છે અને નફાની વિભાવના સાથે આપણું અર્થતંત્ર વિકાસની દિશામાં આગળ વધતું જાય છે. બજારતંત્રની નિર્ણાયક કામગીરી, તો કે બજારતંત્ર એટલે શું? તો કે જે માત્ર ને માત્ર માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા ચાલે એને આપણે શું કહીશું? બજારતંત્ર છે એ કહીશું. એટલે ભારતમાં જાહેર ક્ષેત્રને બાદ કરતાં આપણે ત્યાં બજારતંત્ર નિર્ણાયક કામગીરી કરે. એનો અર્થ શું? તો કે વસ્તુના ભાવ સેના આધારે નક્કી થાય, વસ્તુની માંગ વસ્તુના પુરવઠાના આધારે, ઉત્પાદનના સાધનોના ભાવ એટલે કે એને વળતર કેવી રીતે નક્કી થાય? તો કે ઉત્પાદનના સાધનોની માંગ અને પુરવઠાને આધારે. મૂડી ઉપરનો વ્યાજનો દર કેવી રીતે નક્કી થાય? તો કે મૂડીની માંગ અને મૂડીના પુરવઠા પ્રમાણે એનું સ્વરૂપ અને એનું પ્રમાણ નક્કી થાય. એટલે એનો અર્થ મિત્રો એ થાય કે જેની માંગ વધુ હોય, જેનો પુરવઠો ઓછો હોય,
તો એની કિંમત ઊંચી નક્કી થાય, અને જેની માંગ વધુ હોય ઓછી હોય અને પુરવઠો વધુ હોય તો એની કિંમત કેવી નક્કી થશે, તો કે એની નીચી કિંમત છે એ નક્કી થાય. એટલે કઈ વસ્તુનું ઉત્પાદન કરવું એ પણ એના દ્વારા નક્કી થાય, વસ્તુની માંગ પુરવઠા દ્વારા. ઉત્પાદનના સાધનોની કિંમત, કયા ક્ષેત્રમાં ઉત્પાદનના કયા સાધનોની માંગ છે એના આધારે નક્કી થાય. એટલે ઉત્પાદનના સાધનો ક્યાં જાય, તો કે જ્યાં એને વધુ વળતર મળે ત્યાં છે એ જાય. એટલે એવી વસ્તુઓનું ઉત્પાદન છે એ થાય. આમ બિલકુલ માત્ર ને માત્ર બજારના પરિબળોને આધીન જ આ બધી કામગીરીઓ છે એ નક્કી થતી જોવા મળે. એના પરિણામે આખે આખું બજાર તંત્ર છે એ જો સ્વતંત્ર રીતે કામ કરી આર્થિક વિસ્તરણની દિશામાં આગળ વધે. પણ આપણે ત્યાં પહેલાં આ પરિસ્થિતિ નહોતી. મેં તમને હમણાં એમ કીધું કે 1991 પછી આપણે જે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ અપનાવ્યું ત્યારથી આ પરિબળો વધુ તીવ્ર બન્યા. 1951 આપણે ઔદ્યોગિક વિકાસ અને નિયમન ધારો છે એ પસાર કર્યો હતો. હવે એ પસાર કરવાનું કારણ છે એ શું હતું, તો કે એ કારણ એ હતું કે આપણે જે દિશામાં ઔદ્યોગિક વિકાસને લઈ જવો છે એ દિશામાં લઈ જવા માટેના આપણે પ્રયાસો છે એ કરવાના હતા. પણ આપણે ત્યાં અંકુશોની પ્રથા, નિયંત્રણોની પ્રથા મિત્રો નિષ્ફળ નીવડી, અને પછી આપણે 1991ની અંદર આ બધા નિયંત્રણો ઉઠાવી લીધા. એટલે વસ્તુ બજાર, સાધન બજાર, મૂડી બજાર આ નિયંત્રણ મુક્ત બનતા પોતાની રીતે માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા, બજાર તંત્ર દ્વારા વિકાસની દિશામાં આગળ વધતા ગયા. તો આ ત્રણેય વસ્તુઓમાં મેં ખાનગી ક્ષેત્ર છે એનું મહત્ત્વ, ખાનગી ક્ષેત્રની કામગીરી, આપણે ખાનગી ક્ષેત્ર તરફ ગયા તો કયા પરિણામો મળ્યા એ જોયું. પણ અહીંયા એનાથી થોડોક જુદો મુદ્દો કે જાહેર ક્ષેત્રની વિકાસ પ્રોત્સાહક કામગીરી એ મુદ્દો આવ્યો. તો કે ખાનગી ક્ષેત્રમાંથી આપણે ક્યાં આવ્યા, તો કે અહીંયા જાહેર ક્ષેત્રમાં આવ્યા. તો કે જાહેર ક્ષેત્ર એટલે શું, તો કે જાહેર ક્ષેત્રમાં કેન્દ્ર અને રાજ્ય હસ્તકના એકમોનો સમાવેશ છે થાય, કે જેની માલિકી કેન્દ્ર સરકારની હોય, જેની માલિકી છે એ રાજ્ય સરકારની હોય, એને જાહેર ક્ષેત્રના એકમો તરીકે ઓળખવામાં આવે છે. હવે આમાંથી કેટલાક એકમો છે એ સરકારના ખાતા દ્વારા ચાલે છે, તો કેટલાક એકમો છે એ બોર્ડ અને નિગમ દ્વારા છે એ ચાલતા જોવા મળે. દાખલા તરીકે રેલવે, તો રેલવે કોના હસ્તક છે, તો કે સરકાર હસ્તક છે એટલે એ સરકારી ખાતું છે. આપણે ત્યાં પહેલાં GEB હતું, ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, હવે PGVCL જે કામ કરે છે, કે પશ્ચિમ ગુજરાત વીજ કોર્પોરેશન કામ કરે છે, તો BSNL પણ નિગમ છે, કે ભારતીય સંચાર નિગમ લિમિટેડ છે એ કામ કરે. પણ એ બધા કોના હસ્તક છે, તો કે એ બધા કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તકના એકમો છે. અને બીજી તરફ રસ્તા, રેલવે, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીજળી, ઇન્સ્યોરન્સ, એજ્યુકેશન, હેલ્થ, આ બધી જે આર્થિક અને આંતરમાળખાકીય સવલતો છે એ પણ કોના દ્વારા ઊભી કરવામાં આવે છે, તો કે જાહેર ક્ષેત્ર દ્વારા છે એ ઊભી કરવામાં આવે છે, અને એના દ્વારા આર્થિક વિકાસ છે એ મજબૂત થાય. આ બધી સવલતો મિત્રો એવી છે કે જે અત્યંત મોટું જંગી મૂડીરોકાણ છે એ માગી લે. મૂડીરોકાણ કર્યા પછી એમાંથી વળતર મળે એ પરિપક્વતાનો ગાળો પણ ખૂબ લાંબો, કે જેને ગેસ્ટેશન પીરિયડ તરીકે ઓળખવામાં આવે, અથવા તો પરિપક્વતાના ગાળા તરીકે એને ઓળખવામાં આવે. એ પણ કેવો છે, તો કે એ પણ ખૂબ લાંબો છે. એટલે એ રીતે એમાં કામગીરી છે એ જાહેર ક્ષેત્ર છે કરે, કારણ કે જાહેર ક્ષેત્રનો હેતુ સમાજ કલ્યાણનો પ્રાઈમ છે. હવે ખાનગી ક્ષેત્ર તો એમાં પડી નહીં, કારણ કે ખાનગી ક્ષેત્ર છે એને તો રિટર્ન તરત જ જોતું હોય છે, એટલા માટે એ કામ કરે છે. એ આટલો સમય રાહ ન જોવે અને આટલું મોટું જંગી મૂડીરોકાણ કરવા માટે પ્રેરાય પણ નહીં, એ માત્ર સરકાર જ કરે, જાહેર ક્ષેત્ર છે એ કરે. એટલે આપણે ત્યાં આવી આર્થિક અને સામાજિક આંતરમાળખાકીય સવલતો છે એ સરકાર દ્વારા, જાહેર ક્ષેત્ર દ્વારા ઊભી કરવામાં આવે. હવે એનું કારણ શું હતું, તો કે આપણે જ્યારે સ્વતંત્ર થયા 1947માં ત્યારે
આપણા અર્થતંત્રની સ્થિતિ અત્યંત નબળી હતી, કથળેલી હતી. અર્થતંત્ર જેવું કંઈ નહોતું એમ કહું તો પણ ચાલે એવી પરિસ્થિતિ છે એ આપણી હતી. એવા સમયે આંતરમાળખાનો વિકાસ કરવો એ આપણી ઐતિહાસિક જરૂરિયાત હતી. અર્થતંત્રને એક બિગ પુશની જરૂર હતી, એક વિકાસ માટે એક ધક્કો આપવાની જરૂર હતી, એક મોટો તમે એના માટે થઈને બળ પૂરું પાડો તો આર્થિક વિકાસ જે સિદ્ધ થાય તો ખાનગી ક્ષેત્ર બહાર આવે. જ્યાં સુધી આપણે આવી આંતરમાળખાકીય મજબૂત સવલતો છે ઊભી ન કરીએ ત્યાં સુધી ખાનગી ક્ષેત્ર છે એ બહાર આવતું નથી, વિકાસ માટે પ્રેરાતું નથી. કારણ કે આંતરમાળખાની સવલતો ઊભી કરવી એ ખાનગી ક્ષેત્રના બસની વાત જે તે સમયે છે નહોતી, અને અત્યારે પણ ખાનગી ક્ષેત્રમાં બહુ ન પડે, જાહેર ક્ષેત્ર છે એમાં કામ છે એ કરે. એટલા માટે આપણે એવું કર્યું કે જ્યારે આપણે સ્વતંત્ર થયા ત્યારે આપણે યોજનાની અંદર 45% જેટલું મૂડીરોકાણ જાહેર ક્ષેત્રે કરવાનું નક્કી કર્યું. એટલે એવું બન્યું કે વિશ્વની અંદર ભારતને એક સમાજવાદી અર્થવ્યવસ્થાની છાપ લાગી ગઈ કે આપણે સમાજવાદી વલણ છે એ ધરાવીએ છીએ અથવા તો એના તરફનો આપણો ઝોક છે એ વિશેષ છે. હકીકતમાં એવી કોઈ પરિસ્થિતિ નહોતી. વાસ્તવમાં પરિસ્થિતિ શું હતી તો કે વાસ્તવમાં એવું હતું કે આપણો હેતુ તો મજબૂત આંતરમાળખું ઊભું કરી અને ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહિત કરવાનો છે એ જ હતો. અને મિત્રો, સૌથી અગત્યની વાત એ છે કે આપણે તો મિશ્ર અર્થતંત્ર ધરાવીએ છીએ પણ મૂડીવાદી રાષ્ટ્રોની અંદર પણ જાહેર ક્ષેત્રે આર્થિક માળખું ઊભું કરવા માટે, આર્થિક વિકાસમાં ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહિત કરવા માટે આ ભૂમિકા ભજવી જ છે. કોઈ રાષ્ટ્ર એવું નથી કે જે માત્ર ને માત્ર ખાનગી ક્ષેત્ર દ્વારા સરકારની ભૂમિકા વગર આવું કામ છે એ કરી શક્યું હોય. તો ભારત કરે એ સ્વાભાવિક છે, કારણ કે ભારતની સ્થિતિ તો એક વિશિષ્ટ પરિસ્થિતિ હતી કે અંગ્રેજોના શાસનમાંથી આપણે મુક્ત થયા, આપણે સ્વતંત્ર થયા, આપણી વસ્તી છે એ ખૂબ મોટી હતી, આપણી પાસે સાધનો છે એ ટાંચ્યા હતા કે ન હતા, આપણે ત્યાં ભારતના ભાગલા પડ્યા, કોમી રમખાણો થયા, આપણી આર્થિક અને સામાજિક પરિસ્થિતિ છે એ ડામાડોળ હતી, તો એવા સંજોગોમાં સરકાર બહાર ન આવે તો આપણે વિકાસ છે એ સિદ્ધ ન કરી શકીએ. એટલે આપણા આર્થિક વિકાસની અંદર જાહેર ક્ષેત્રની ભૂમિકા છે એ જબરદસ્ત રહી અને એને આવું મજબૂત અને આર્થિક અને સામાજિક માળખું છે ઊભું કર્યું અને વિકાસ માટે ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહિત કર્યું એટલે આજે આપણે અહીંયા છે એ ઊભા છીએ. એમ જાહેર ક્ષેત્રની કામગીરીને આપણે ભૂલી શકીએ એમ નથી કે એ આપણે ધ્યાનમાં લેવી પડે છે. હવે એના જ રેફરન્સની અંદર આ એક મુદ્દો છે કે આર્થિક આયોજન દ્વારા વિકાસ. એટલે આ એક ભારતના પ્લાનિંગ પીરિયડની વાત છે એ અહીંયા જોવા મળે. ભારતનો આર્થિક ઇતિહાસ મિત્રો એવા પ્રકારનો રહ્યો કે 1947માં ભારત સ્વતંત્ર થયું, 1950માં આપણું બંધારણ છે એ આપણે કર્યું, આપણે પ્રજાસત્તાક બન્યા અને ભારતની જે આર્થિક પરિસ્થિતિ હતી એમાં આપણે સ્થગિતતામાંથી, આર્થિક નબળાઈઓમાંથી બહાર આવવા માટે 1 એપ્રિલ 1951ના રોજ આર્થિક આયોજનની શરૂઆત કરી, પંચવર્ષીય યોજનાઓની શરૂઆત જે કરી. એટલે કે આપણે આર્થિક વિકાસનો માર્ગ કયો નક્કી કર્યો તો કે આયોજન છે એ નક્કી કર્યો. હવે આ આયોજનનો માર્ગ છે એ આપણે નક્કી કર્યો અને આમ છતાં પણ આપણે પૂર્ણપણે મૂડીવાદી માળખાને અનુરૂપ આયોજન છે એ અપનાવ્યું. એમાં સમાજવાદ કે સામ્યવાદની જેમ કોઈ ફરજિયાતપણાનું તત્વ છે એ આપણે ઉમેર્યું નહોતું. એનો ઉત્તમ દાખલો તમને આપીએ કે મૂડીવાદી માળખાને અનુરૂપ આપણું આયોજન છે હતું, ફરજિયાતપણાનું તત્વ નહોતું, સમાજવાદ કે સામ્યવાદની આપણી ચુસ્તતા છે એ નહોતું. તો એનો દાખલો છે કયો કે દાખલા તરીકે ભારતમાં ખેતી ખાનગી ક્ષેત્ર હસ્તક છે. આપણે ત્યાં સામૂહિક ખેતી થાય છે? નથી થતી. ભૂતકાળમાં રશિયામાં સામૂહિક ખેતીના પ્રયોગો છે એ થયા, પ્રયાસો છે એ થયા,
ભારતે રશિયા પાસેથી જ આયોજનની પ્રેરણા છે એ લીધી, અને એ પ્રેરણાને લેવા છતાં પણ આપણું આયોજન આપણે મૂડીવાદી માળખાને અનુરૂપ રાખ્યું કે દરેક ખેડૂત પોતે પોતાની જાતે ખેતી છે એ કરે, એને કયો પાક વાવવો, કેટલા પાક છે લેવા, કેવી ઉત્પાદન પદ્ધતિ અપનાવવી, અને એ ખેતી ક્ષેત્ર અંગેના તમામ નિર્ણયો લેવા માટે ખેડૂત છે એ સ્વતંત્ર હતો અને સ્વતંત્ર છે. પણ સાથે સાથે એક સરસ મજાની વાત આયોજન દ્વારા કઈ થઈ, તો કે ખેતી ક્ષેત્રના લક્ષ્યાંકો છે એ કોણ નક્કી કરે? તો કે લક્ષ્યાંકો સરકાર નક્કી કરે, એટલું જ નહીં પણ આ લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માટેના નાણાકીય સાધનો પણ સરકાર આપે, નાણાકીય પ્રોત્સાહનો છે એ પણ સરકાર છે એ આપે છે. દાખલા તરીકે ભારતમાં ખેતી કરવેરાથી મુક્ત છે, ખેડૂતોને અનેક સહાયો આપવામાં આવે છે. જમીન વિકાસ બેંક અને નાબાર્ડ જેવી સંસ્થાઓ ખેતી ક્ષેત્ર માટે કામ કરે છે. બિયારણથી શરૂ કરી અને એગ્રીકલ્ચરલ ઇક્વિપમેન્ટ લેવા માટે સરકાર ધિરાણ પણ આપે છે, ખેડૂતોને પ્રોત્સાહિત કરે છે. તો મિત્રો, આ બહુ મોટી વાત છે કે તમારે શું કરવું છે નિર્ણય તમે લો, અને એને સિદ્ધ કરવા માટે સરકાર આપણને આવી બધી સહાય છે એ જબરદસ્ત પ્રમાણમાં છે એ આપે છે. એટલે કહેવાનો આશય એ છે કે આપણે આયોજન અપનાવ્યું છે તો પણ આપણા અર્થતંત્રમાં મૂડીવાદી માળખાને અનુરૂપ છે, આપણે કોઈ ફરજિયાતપણાનું તત્વ નથી, લોકશાહી મૂલ્યોને આધારિત જ આપણે આયોજન અપનાવ્યું. તો કે લોકશાહી છે એ આપણે કોને કહીએ છીએ? તો કે લોકશાહી આપણે એને કહીએ કે લોકોનું લોકો માટે લોકો વડે ચાલતું રાજ્ય, એને આપણે શું કહીએ? લોકશાહી કહીએ. તો અહીંયા એવું છે કે આપણને પૂર્ણ સ્વતંત્રતા છે એ આપવામાં આવે છે. અને બીજી વાત કે ભલે આપણે આયોજન અપનાવ્યું પણ આપણા અર્થતંત્રનું સ્વરૂપ તો મિશ્ર અર્થતંત્રનું જ છે. અને મિશ્ર અર્થતંત્રનું સ્વરૂપ છે એટલે શું? તો કે જાહેર અને ખાનગી ક્ષેત્રનો સમન્વય છે એ અહીંયા આપણે ત્યાં થયેલો જોવા મળે. અને હવે આટલી ચર્ચાને અંતે આપ જાણો છો કે જાહેર ક્ષેત્ર છે એ પ્યોર અને પ્યોર સરકાર હસ્તક છે, એમાં જે કંઈ નિર્ણયો લેવાના હોય એ કોણ લે છે? તો કે સરકાર લે છે. પણ ખાનગી ક્ષેત્રમાં સરકાર કોઈ દખલગીરી કરતું નથી, સરકારનો હસ્તક્ષેપ છે એ થતો નથી. જ્યાં જરૂર જણાય ત્યાં જરૂરિયાત મુજબ જ એ પોતાનો હસ્તક્ષેપ કરે છે, અને એ હસ્તક્ષેપ પણ સારી કામગીરી માટે છે એ કરવામાં આવે છે. અને એ રીતે એ વિકાસની દિશામાં આપણે આયોજન દ્વારા આગળ વધીએ એવા પ્રયાસો છે એ કરવામાં આવે છે. અને એને કારણે ભારત એક આર્થિક વિકાસની એક ચોક્કસ ઉચ્ચ કક્ષા છે એ પણ પ્રાપ્ત કરી શક્યું છે, કે જેની ક્રેડિટ કોને જાય છે? તો કે આયોજનને છે એ જાય છે. હવે આમ છતાં પણ આયોજન આપણા અર્થતંત્રના તમામ પ્રશ્નોને ઉકેલી શક્યું નથી અને ન ઉકેલી શકે. કોઈ પણ પદ્ધતિ એવી ન હોય કે જે પ્યોર અને પ્યોર તમને 100% અપેક્ષિત પરિણામો આપે. પ્લસ અને માઇનસ તો રહેવાના મિત્રો, પણ આપણે જ્યારે કોઈ એક વ્યવસ્થા તંત્રની વાત કરતા હોઈએ ત્યારે આપણે એ જોવું જોઈએ કે આપણી પરિસ્થિતિ કેવી હતી અને અત્યારે કેવી છે. તો વિધાઉટ ફેલ વી કેન સે કે આજે આપણા અર્થતંત્રનું જે સ્ટેટસ છે, આજે આપણી જે આર્થિક વિકાસની કક્ષા છે, એમાં આયોજને ખૂબ મોટો ફાળો છે એ ભજવ્યો છે એમ આપણે કહી શકશું. આમ છતાં પણ આપણે ત્યાં કેટલાક પ્રશ્નો છે. દાખલા તરીકે એક જ બાબતની તમને વાત કરું તો આપણે આર્થિક અસમાનતા છે એને ઓછી કરી શક્યા નથી. પણ એ પ્રશ્નો ઉકેલવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આયોજન મારફતે અનેક પ્રયાસો છે એ થયા છે અને કર્યા છે, અને એના કેટલાક પરિણામો આપણને પોઝિટિવ પણ મળ્યા છે. એટલે અત્યાર સુધી 12મી પંચવર્ષીય યોજના સુધી એવું હતું મિત્રો કે આપણે ત્યાં આર્થિક આયોજન છે એ એક અનિવાર્ય હિસ્સો છે એ હતો. અત્યારે નથી એવું નહીં કહું, પણ આયોજન એક જુદા સ્વરૂપે કે આપણે 12મી પંચવર્ષીય યોજના પૂરી થઈ એટલે આયોજન પંચને
વર્તમાન સરકારે સંકેલી લીધું છે અને એની જગ્યાએ નીતિ આયોગ છે એ કામ કરે છે. આ નીતિ આયોગની ચર્ચા આપણે છઠ્ઠા સેમિસ્ટરમાં કરવાની જ છે કે ત્યાં આપણે કામ છે એ કરશું. નીતિ આયોગ છે એ શું કામ કરે છે, કેવી રીતે કામ કરે છે એ બાબતે આપણે લઈશું. પણ એ એક જુદું સ્વરૂપ છે વિકાસના માર્ગનું, પણ એમાં આયોજન નથી એવું તમે નહીં કહી શકો. અહીંયા પંચવર્ષીય યોજનાઓ હતી અને ક્યાંક લાંબા ગાળાનું આયોજન પણ આપણે કરતા હતા એમ એવું પણ બને. નીતિ આયોગમાં પણ આવું એક વિઝન છે જ કે જેમાં લાંબા ગાળાની યોજનાઓ દ્વારા આપણે આપણા અપેક્ષિત આર્થિક વિકાસને સિદ્ધ કરવા માટે, આપણા હેતુઓને સિદ્ધ કરવા માટે છે એ કામગીરી છે એના દ્વારા કરી રહ્યા છીએ અને એ અત્યારે આયોજનના સ્થાને છે એ કામ કરે છે. તો મિત્રો, બહુ લાંબા સમય સુધી 2017 સુધી આપણી 12મી પંચવર્ષીય યોજના ચાલી 1951થી, તો ઓલમોસ્ટ 7 દાયકાની નજીક ભારતમાં આયોજન પંચે છે એ વિકાસ માટેની કામગીરી છે કરી છે. એટલે આપણે આર્થિક આયોજન દ્વારા આ વિકાસને સિદ્ધ કરી શક્યા છીએ. વિદેશ વ્યાપાર અને વિદેશી હુંડિયામણ, આર્થિક વિકાસને માપવાના જે જુદા જુદા માપદંડો છે એમાં મિત્રો એક વિદેશ વ્યાપાર અને વિદેશી હુંડિયામણની અનામતો પણ છે. વિદેશ વ્યાપાર એટલે શું? તો કે આયાત અને નિકાસ. કોઈ પણ રાષ્ટ્રની આયાત અને નિકાસનું વોલ્યુમ કેટલું છે એના આધારે પણ વિકાસ જે માપી શકાય. આપણે 1950-51થી લઈએ છીએ તો 1950-51માં ભારતની નિકાસો છે એ 606 કરોડ રૂપિયાની હતી અને ભારતની આયાતો છે એ 608 કરોડ રૂપિયાની છે હતી. તો આયાત અને નિકાસ વચ્ચેનો ગાળો છે એ કેટલો હતો, ગેપ છે એ કેટલો હતો? તો કે 2 કરોડનો હતો. તો એ નિગ્લિજિબલ કહેવાય કે એ બહુ મોટો ગેપ છે એ કહી શકાય નહીં. પણ સમય જતાં આપણે ત્યાં વિદેશ વ્યાપારનું વોલ્યુમ વધ્યું, આયાત અને નિકાસનું પ્રમાણ ઘણું બધું વધ્યું. અત્યારે આપણે ત્યાં અંદાજિત નિકાસનું પ્રમાણ છે એ 18,45,000 ઉપરથી પણ વધારે જોવા મળે છે અને આયાતનું પ્રમાણ છે 25,50,000 કરતાં પણ વધુ, કરોડ કરતાં પણ વધુ જોવા મળે છે. તો હવે તમે 606 કરોડ, 608 કરોડ અને 18 કરોડ અને 25 કરોડ આ બે છે જો, તો કેટલું મોટું આ વોલ્યુમ છે વધ્યું. પણ પરિસ્થિતિ એ થઈ કે 606 કરોડ અને 608 કરોડ નિકાસ અને આયાત વચ્ચેનો ગાળો 2 કરોડનો જ હતો, કે આપણી નિકાસ કરતાં આયાતોનું પ્રમાણ માત્ર 2 કરોડ જ વધુ હતું. અત્યારે એ ગેપ વધ્યો ક્યાં 18 કરોડ અને ક્યાં 25 કરોડ. તો આમ છતાં આપણે એને વિકાસના લક્ષણ તરીકે શા માટે લઈએ છીએ કે એ વિકાસ પામતું અર્થતંત્ર છે? તો લેણદેણની તુલના તો અસમતુલ બને, જેમ તમારે આપણે જાણીએ છીએ બેલેન્સ ઓફ પેમેન્ટને. તમે સેકન્ડ યરમાં પણ ભણી ગયા છો કે કોઈ પણ રાષ્ટ્રની અંદર આયાતો વધુ હોય અને નિકાસો ઓછું હોય તો લેણદેણની તુલના ડેફિસિટવાળી રહે છે, ખાધવાળી રહે છે. તો અત્યારે તો આ ખાધ છે એ આપણી વધતી જાય છે, તો પછી એને વિકાસના લક્ષણ તરીકે શા માટે લેવી જોઈએ અથવા તો કેવી રીતે છે એ લેવી જોઈએ? તો મિત્રો, અહીંયા પોઝિટિવ બાબત છે એ આપણી એ છે કે 1950-51ની અંદર આપણો સમય એવો હતો કે આપણે કેવી વસ્તુની આયાતો કરતા, તો કે મોટે ભાગે જીવન જરૂરી વસ્તુઓની આયાતો કરતા. ક્યાંક અનાજની આયાતો પણ આપણે કરી છે. તો એ બધી વપરાશી વસ્તુઓની આયાતો તમે જેમ કરો એનો અર્થ શું થાય? તો કે એનો અર્થ એ થાય, સપોઝ તમે અનાજની આયાત છે કરો તો અનાજ આવે, પ્રજાની અંદર એ વેચાય, કન્ઝ્યુમ થઈ જાય, લોકો એ અનાજથી શું કરે? તો કે આપણે ખાઈ જઈએ તો પછી આપણું જીવન છે ટકે, પણ એ કંઈ વિકાસ માટે, ઉદ્યોગ માટે, ખેતી માટે ક્યાંય કામ આવે તો કે ન આવે. પ્રજાના જીવનને ટકાવી રાખવા માટેની આ આયાતો છે એ હતી. પણ હવે જેમ જેમ આપણે વિકાસની દિશામાં આગળ વધતા જઈએ છીએ એમ આપણે ત્યાં વપરાશી વસ્તુઓની આયાતો છે એ ઓલમોસ્ટ છે એ નીલ થતી જાય છે. પણ એની સામે આપણે કેવી આયાતો કરીએ છીએ? તો કે ટેકનોલોજીકલ આયાતો કરીએ છીએ, ઉચ્ચ ટેકનોલોજીની, ઉચ્ચ બુદ્ધિમત્તાની. તો હવે આપણે ઉદ્યોગોની અંદર, સેવા ક્ષેત્રની અંદર કે જ્યાં જ્યાં આપણે, આપણી પાસે જે ટેકનોલોજી નથી એ ટેકનોલોજી છે એની આયાત કરતા થાય. તો
એને કેવી કહેવાય? તો કે એને મૂડીમૂલક વસ્તુઓની આયાત કહેવાય. મૂડીમૂલક વસ્તુઓની આયાત એટલે શું? તો કે જેમાં વધુ મૂડીની જરૂર પડતી હોય, જે કિંમતી હોય, જે મોંઘી હોય, તો એને આપણે શું કહીએ? તો કે એને આપણે મૂડીમૂલક વસ્તુ તરીકે ઓળખીએ છીએ. તો એના કારણે શું થાય? તો કે આપણે જે વિદેશી હૂંડિયામણની ચૂકવણી કરવાની હોય એની વેલ્યુ, એનું મૂલ્ય, એની કિંમત છે કેવી જાય? તો કે ઊંચી જાય. એટલે તમે એક મશીન છે એ તમે 2 કરોડનું આયાત કરો તો મશીન આપણે 1 જ આયાત કર્યું કહેવાય. જેને તમે ઉદ્યોગની અંદર છે એ અમલમાં મૂકો, એનાથી આપણે સારું ઉત્પાદન કરી શકીએ, સારી ગુણવત્તા છે મેળવી શકીએ, સારી ક્વોન્ટિટી મેળવી શકીએ, ઉદ્યોગોનો વિકાસ થાય, સારી રોજગારી છે ઊભી કરી શકીએ, પ્રજાને સારી વસ્તુ છે એ આપી શકીએ. તો એ વિકાસની નિશાની છે. પણ એઝ ફાર એઝ પ્રાઇસ ઇઝ કન્સર્ન, તો આપણને એવું થાય કે એમાં તો આપણે બહુ મોંઘી આપણી આયાતો છે બહુ વધુ છે. પણ નેચર ઓફ ઇમ્પોર્ટ છે, આયાતનું જે સ્વરૂપ છે એ હવે આપણા માટે પોઝિટિવ છે, મૂડીમૂલક છે, ઉત્પાદકીય વસ્તુઓ છે, એની આપણે આયાતો કરીએ છીએ. એટલે આ ગેપ દેખાય છે કે આપણી આયાતો વધુ છે, આયાતોનું મૂલ્ય છે એ ઊંચું છે. હવે બીજી બાજુ નિકાસ ઘટી છે એવું આપણે કેવું હોય તો પણ એનું બહુ જ એક સરસ મજાનું કારણ આપણી પાસે છે, અને એ સાચું છે કે જેમ જેમ આપણો આર્થિક વિકાસ જે થતો ગયો એમ અર્થતંત્રની અંદર ઉત્પાદન છે એ વધતું ગયું. ઉત્પાદન વધે એટલે શું થાય? એટલે મૂડીરોકાણ વધ્યું, ઉત્પાદન વધ્યું, રોજગારી વધી, લોકોની આવક કે વેતનો છે એ વધ્યા, ધંધા ઉદ્યોગ સેવા ક્ષેત્રમાંથી. એટલે લોકોની ખરીદ શક્તિ વધી, એમને જે વસ્તુઓ જોતી હતી એ મેળવવા માટે હવે સક્ષમ બન્યા, એમની પાસે આ પરચેઝિંગ પાવર છે એ આવ્યો. એટલે એ જુદી જુદી વસ્તુઓની માંગ કરતા થયા અને એ વસ્તુઓ આપણા જ અર્થતંત્રની અંદર વેચાતી થઈ, કે જે પહેલાં ખરીદ શક્તિના અભાવે વેચાતી નહીં અને ન વેચાય તો એ નિકાસપાત્ર અધિશેષ જે થતો એને એક્સપોર્ટેબલ સરપ્લસ તરીકે ઓળખવામાં આવે. કે દાખલા તરીકે તમે કોઈ એક વસ્તુના 1 કરોડ યુનિટ છે એનું ઉત્પાદન કર્યું, હવે આપણી પાસે લોકો પાસે ખરીદ શક્તિ ન હોય, તેમાંથી 2 લાખ જ માંગ છે એ થતી હોય, તો તમે 98 લાખ યુનિટ છે એને એક્સપોર્ટ કરો, તો આપણે એમ કહીએ કે એક્સપોર્ટની કેપેસિટી વધી. ઘરના ઘંટી ચાલતા હોય અને બહાર આપણે નિકાસ કરી શકતા હોય, કારણ કે ઘરમાં લોકોની આવક જ ન હોય, એ વસ્તુ એમને નથી ખરીદવી એવું નથી, પણ એમની પાસે ખરીદ શક્તિ નથી, જોઈતી વસ્તુ એ મેળવી શકતા નથી. એટલે આપણી પાસે નિકાસ કરવા માટેનો સરપ્લસ વધે, પુરવઠો વધે, એટલે આપણે જે નિકાસ છે કરીએ, અધિશેષ છે વધે એટલા માટે થઈને. પણ હવે આવક વધતી હોય તો આપણી જ પ્રજા છે એ આ બધી વસ્તુઓ છે એની માંગ કરતી થાય, વપરાશ કરતી થાય, એટલે નિકાસપાત્ર અધિશેષ છે એ આપણો ઓછો થાય, ઘટે, એટલે નિકાસો ઘટે. પણ તમે આ સિક્કાની બીજી બાજુ છે જુઓ કે આંતરિક વપરાશ વધે તો લોકોનું જીવનધોરણ છે સુધરે અને એમની જીવનધોરણની ગુણવત્તા પણ સુધરે. એટલે અહીંયા જે આયાત અને નિકાસ વચ્ચેનો જે ગેપ છે જોવા મળે છે, 2 પોઝિટિવ છે કે આપણે જે ઇમ્પોર્ટ કરીએ છીએ મૂડીમૂલક વસ્તુઓની કરીએ છીએ અને કમ્પેરેટિવ આપણી એક્સપોર્ટ છે એ ઓછી હોય, તો એનું કારણ આપણો આંતરિક વપરાશ છે. અને વિદેશી હૂંડિયામણની અનામતો, હવે તમે જાણો છો, મેં પણ તમને પાસ્ટમાં ભણાવ્યું છે કે જ્યારે તમે કોઈ પણ વસ્તુની તમારે આયાત કરવી હોય તો એની ચૂકવણી શેમાં થાય? વિદેશી હૂંડિયામણમાં. જો આપણી પાસે વિદેશી હૂંડિયામણ છે એ ન હોય તો આપણે આયાતો કરી શકતા નથી. એક સમય એવો હતો કે આપણી પાસે 80ના દાયકાની અંદર શરૂઆતમાં જ 80-81માં વિદેશી હૂંડિયામણની અનામતો છે એ 525 કરોડ US ડોલર જેટલી હતી. આમ તમને એમ લાગે કે 585 કરોડ US ડોલર એટલે બહુ મોટી અનામત છે કહેવાય, પણ મિત્રો એનાથી આપણે 1-2 દિવસની જ માંડાયાત છે કરી શકીએ, એટલી બધી આપણી નબળી પરિસ્થિતિ હતી. અને આપણે 1991માં જ્યારે નવી આર્થિક નીતિ છે અમલમાં મૂકી, એનું એક કારણ એ પણ હતું કે આપણી વિદેશી હૂંડિયામણની અનામતો તળિયા ઝાટક છે થઈ ગઈ હતી. અને આજે જે કાંઈ પ્રયાસો કર્યા છે એના કારણે 399.53 અબજ US ડોલરની અનામતો છે થઈ.
હોલી કેટલી હતી? તો કે 585 કરોડ $ અને આ છે આપણી 399.53 અબજ $ એટલે ઓલમોસ્ટ 400 અબજ $ જેટલી આપણી અનામતો છે એ થઈ છે. એટલે એનો અર્થ એ થાય કે હવે આપણી ઇમ્પોર્ટ કરવાની કેપેસિટી છે એ પણ વધી છે. તો આમ વિદેશ વ્યાપાર અને વિદેશી હૂંડિયામણની અનામતનો વધારો એ ભારતના અર્થતંત્રના સંદર્ભની અંદર વિકાસ સૂચક છે એ ગણવામાં આવે છે. તો મિત્રો, આજે જે મુદ્દાઓ આપણે જોયા એમાં વિશેષ આપણે ખાનગી ક્ષેત્રની વાત કર્યા પછી પણ જાહેર ક્ષેત્રએ આપણા અર્થતંત્રમાં જે વિકાસ પ્રોત્સાહક કામગીરી છે કરી છે એ આપણે માટે ખૂબ પ્રશંસનીય અને નોંધનીય રહી છે કે જે પણ ભારતના એક નાગરિક તરીકે, અર્થશાસ્ત્રના એક વિદ્યાર્થી તરીકે જાણવી જરૂરી છે. અને પછી આજે ભલે આપણો નીતિ આયોગનો જમાનો છે રહ્યો, પણ આપણે આયોજને ભારતના અર્થતંત્રની અંદર ખૂબ મોટી ભૂમિકા છે એ ભજવી છે. અને વિદેશ વ્યાપાર અને વિદેશી હૂંડિયામણ ગ્લોબલાઇઝેશનના સંદર્ભમાં લ્યો, વિકાસના સંદર્ભમાં લ્યો તો પણ એ પોઝિટિવ છે. અને બાકીના મુદ્દાની ચર્ચા છે એ મિત્રો આપણે આવતા પીરિયડની અંદર જે કરશું. અહીંયા જે આપણો પીરિયડ છે પૂરું થાય છે. સો આઈ થેન્ક યુ વેરી મચ, વિશ યુ ઓલ ધ બેસ્ટ.